તમારું બાળક એ ઘાતક દવાઓની કોઈ પ્રયોગશાળા નથી. જ્યારે તમારા બાળકને શરદી થાય, ઉધરસ થાય, કફ થાય, ત્યારે આપણે ખાસ સમજવું જોઈએ કે આ બધી નાની બીમારી નથી, આ બધી નાની સમસ્યાઓ છે અને એટલા માટે આવી છે કે તમારું બાળક ભવિષ્યની અંદર ગંભીર બીમારીના ચપેટમાં ન આવે. શરદી એટલા માટે થાય છે કે ન ખાવાનું શરીરમાં ગયું છે, પ્રકૃતિની અંદર નાના નાના પરિવર્તનો આવી રહ્યા છે અને જે કંઈ વસ્તુ શરીરમાં ગઈ છે, જે શરીરનો ભાગ નથી, શરીર માટે ફોરેન પાર્ટિકલ્સ છે, એ વસ્તુ બહાર કાઢવા માટે શરીર પ્રયત્ન કરી રહ્યું છે. આને તમે શરદી કહી શકો, ઉધરસ કહી શકો, તાવ કહી શકો, કફ કહી શકો. અને આવી બધી સમસ્યાઓ આવે ત્યારે, માફ કરજો, આવી બધી જ્યારે વાતાવરણ શરીરમાં ઊભું થાય ત્યારે એને આપણે બીમારીનું નામ ન આપીએ. એ સમસ્યા થોડો સમય રહેશે. આજના વિડીયોમાં આપણે વાત કરવી છે શરદી, ઉધરસ, તાવ, કફ છે શું, એ શા માટે શરીરમાં આવે છે, એ શા માટે ફ્રેન્ડ ડિઝીઝ છે, મિત્ર બીમારી છે. આવી ઘાતક બધી દવાઓ નાની નાની બીમારીઓમાં આપણે આપણા બાળકો ઉપર જાણતે અજાણતે મોટા પ્રમાણમાં ઉપયોગ કરીએ છીએ. ત્યારે કેવા એવા સરળ ઉપચાર શું કરીએ, આહાર વિહારમાં શું ધ્યાન રાખીએ જેથી કરીને આપણું બાળક, આપણો પરિવાર ઘાતક દવાઓની ચપેટમાંથી બચી શકે. તો આ તમામ મુદ્દાઓ માટે વિસ્તારથી ચર્ચા કરીશું આજના વિડીયોમાં. કફ એટલે માત્ર નાક વાટે નીકળે, કફ માટે નીકળે, એ કચરો એટલે કફ નહીં. કફ એટલે પ્રકૃતિ. 18 વર્ષનો જ્યારે કોઈ પણ યુવાન થાય ત્યાં સુધી તેની હાઇટ વધશે, શરીરમાં હોર્મોનસ ચેન્જ આવશે, માંસપેશીઓ વધશે, હાડકાનો ગ્રોથ વધશે અને આ બધી વસ્તુ 14 વર્ષ સુધી શરીરની અંદર વધારે વિકસિત થતી હોય. આપણા વડવાઓ કહેવત કહીને ગયા છે ને, 12 બુદ્ધિ 16 શાન, આવી તો આવી નહીતર ગઈ. જ્યારે કોઈ પણ બાળક 12 વર્ષનું થાય, 14 વર્ષનું થાય ત્યારે તેના શરીરની અંદર ઘણી બધી વસ્તુ નિર્માણ થતી હોય અને કોઈ પણ વસ્તુ જ્યારે નિર્માણ કરવી હોય ત્યારે એ પેસ્ટ ફોર્મમાં હોય, કાદવ જેવી હોય, કીચડ જેવી હોય, માટી જેવી હોય અને એને જ તમે કફ કહી શકો. વાતાવરણમાં જ્યારે પરિવર્તન આવે ત્યારે આ સમસ્યાઓ થોડી વધારે થાય અને ખાસ કરીને વસંત ઋતુ આવે, એપ્રિલ મહિનાનો સમય, માર્ચ મહિનાનો સમય હોય, આવી ઋતુ પરિવર્તન થાય, આવા સમય દરમિયાન બાળકના શરીરમાં શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાઓ નિર્માણ થાય. આ નેચરલી પ્રક્રિયા છે, આ કોઈ બીમારી નથી. અને એ અઠવાડિયા 10 દિવસનો સમય જો તમે જાળવી લેશો તો તમારા બાળકનું શરીર ઘાતક દવાઓની પ્રયોગશાળા બનતા તમે અટકાવી શકશો. ત્યારે યાદ રાખો, આહાર, વિહાર અને ઔષધ. પહેલા આહારમાં ધ્યાન રાખવાનું છે, ખાવા પીવાનું થોડું ચેન્જીસ કરવાનું છે. વિહાર એટલે કે થોડી નાની નાની આદતો અપનાવવાની છે અને થર્ડ સ્ટેપ છે મેડિસિન. આપણે સીધું દવાઓનો મારો કરીએ છીએ. તો જ્યારે કોઈ પણ બાળકને અથવા તો ઘરના કોઈ પણ ફેમિલી મેમ્બરને શરદી, ઉધરસ, તાવ, કફ જેવી બીમારી આવે ત્યારે યાદ રાખો, આપણા ઋષિ મુનિઓ કહીને ગયા છે, લંઘનમ પરમ ઔષધમ. ઉપવાસ એ સૌથી બેસ્ટ મેડિસિન છે. પરંતુ નાનું બાળક છે, ન પણ સમજી શકે. કામ કરીએ છીએ, જોબ કરીએ છીએ, બાળક ભણવા જાય છે અને ભૂખ્યા રહેવું નહીં સંભવ થાય છે. તો આપણા ઋષિમુનિઓ વિકલ્પ પણ આપ્યા છે. જ્યારે પણ કોઈને તાવ આવે, ઉધરસ આવે, શરદી થાય, ઉધરસ થાય, કફ થાય, કોઈ પણ આવી સમસ્યા આવે ત્યારે ઉપવાસ કરો. એની સાથે સાથે શું લઈ શકાય? સૌથી ઉત્તમ વસ્તુ છે ભોજન તરીકે તમે મગ લઈ શકો. તો આવા સમય દરમિયાન બાળકને અથવા તો કોઈને પણ શરદી, ઉધરસ, કફ થાય, મગને સારી રીતે બાફો, તેનું સૂપ બનાવીને આપો. ઓછા તેલથી બનતી તમે વાનગી આપી શકો. તમે ચણાના લોટના પુડલા બનાવીને તેને આપી શકો. જુવારની ધાણી તમે આપી શકો. તેને તમે બાળકને મગ સારી રીતે બાફીને મગની કોઈ પણ વાનગી તમે આપી શકો. તમારે ફ્રૂટ આપવું હોય એ સમય દરમિયાન તમે થોડી માત્રામાં તમે દાડમનું જ્યુસ આપી શકો, થોડી માત્રામાં તેને પપૈયું આપી શકો. આપણે ભૂલ શું કરીએ છીએ? જ્યારે પણ બાળકને શરદી, ઉધરસ, કફ થઈ જાય, હળદરવાળું દૂધ પીવડાવીએ, દવાની સાથે સાથે બધી જ વાનગી એને ખવડાવ્યા કરીએ. આવા સમય દરમિયાન એક સ્લોગન ખૂબ ચાલ્યું છે, જો ડૉક્ટરો કહેતા હોય, બધું જ ખાઓ, સાથે સાથે દવા પણ ખાઓ. આવું પહેલાં ન હતું. આપણે જ્યારે નાના હતા, ડૉક્ટર પાસે જતા હતા ને ત્યારે ડૉક્ટર સમજાવતા, ખાવામાં આ ધ્યાન રાખવાનું છે, આ જ વસ્તુ ખાવાનું છે, આટલી વસ્તુ નથી ખાવાની. આ સંવાદ પેશન્ટ અને ચિકિત્સક વચ્ચેનો મટી ગયો. એના કારણે પરેજી જેવી બિલકુલ વસ્તુ હવે સમાજમાંથી લુપ્ત થતી ગઈ. ખૂબ ધ્યાન રાખવાનું છે. આવી વસ્તુ ખાવામાં આપો. દૂધ અને દૂધની વાનગી જ્યારે પણ શરદી, ઉધરસ, કફ થાય ત્યારે નથી આપવાની. ઘઉંના લોટની વાનગી નથી આપવાની. ભારે વસ્તુ નથી આપવાની. મેંદાવાળી વસ્તુ નથી આપવાની. બિસ્કિટ વગેરે વાનગી નથી આપવાની. આવું જ્યારે તમે નિષેધ વસ્તુ છે તે નથી આપતા, પચવામાં હળવી આવી બધી વાનગી આપો છો, ત્યારે સરળતાથી શરદી, ઉધરસ, કફ અને તાવ જેવી સમસ્યામાંથી બાળક બહાર આવે છે. પાણી જ્યારે તમે આપો
ત્યારે એ પાણીને ઉકાળીને ઠંડુ કરેલું પાણી આપવું જોઈએ. 2-3 લીટર પાણી લો, 1 ચમચી સૂકા ધાણા, અડધી ચમચી સૂંઠ નાખીને પાણીને સારી રીતે ઉકાળો. આવી રીતે ધાણા અને સૂંઠનું ઉકાળેલું પાણી જો તમે બાળકને પીવડાવશો ને તો બાળકને આસાનીથી શરદી ઉધરસ કફ જેવી સમસ્યામાંથી તે બહાર આવી જશે. તો ખાવા પીવામાં આટલું ધ્યાન રાખો. બને એટલી ઓછી વાનગી આપો, વેરાયટી ઓફ ફૂડ બને એટલું ઓછું આપો. આપણે શું કરીએ, કોઈની ખબર જોવા જઈએ ત્યારે સફરજન લેતા જઈએ. એ સફરજન એ વ્યક્તિને બીમારીમાં વધારે ધકેલશે. સફરજન સારું ફ્રૂટ છે, તમે બિંદાસ ખાઈ શકો, દૂધ ખૂબ સારી વાનગી છે, તમે લઈ શકો, પણ તમે સ્વસ્થ હોય ત્યારે, તમે બીમાર હોય ત્યારે એ વાનગી નહીં ખાવી જોઈએ. દવા તરીકે તમે શું લઈ શકો? પૂરો પ્રયત્ન કરો કે આવી બધી સમસ્યાઓમાં ઘાતક દવાઓનો, ઘાતક રાસાયણિક દવાનો ઉપયોગ ન કરો. માતા પ્રકૃતિએ એટલી બધી સરળ વસ્તુઓ સહજતાથી તમને ઉપલબ્ધ કરાવી છે, પરંતુ આપણે જ્યાં સુધી અંગ્રેજી દવાઓ નહીં લખી દે, લાલ પીળી ટેબ્લેટ જ્યાં સુધી આપણને નહીં લખી દે, થોડો ડૉક્ટર એટીટ્યુડ તમને નહીં બતાવે, થોડો તમને ખીજાશે નહીં, કલાકો સુધી લાઈનમાં જ્યાં સુધી તમે નહીં બેસો ત્યાં સુધી તમને મજા નહીં આવે. તમને એમ થશે કે ના, થોડો લાઈનોમાં કલાક 2 કલાક બેસવું પડે, મોંઘી ફાઇલો લખાવી પડે, 500-700 રૂપિયા પ્રથમ ફી ભરવી પડે, મેડિકલ સ્ટોરમાં જવું પડે, 4-5 મેડિકલ રખડો પછી દવાઓ મળે, ત્યારે જ સારું થાય. આ માનસિકતા જે આપણા અંદર માનસમાં જે બેસી ગઈ છે ને, આ માનસિકતાઓનો ભોગ નાના બાળકો બને છે. તો તમામ માતા પિતાઓને વિનંતી, પ્રકૃતિ એટલી સુંદર સરસ વ્યવસ્થા કરી છે તમને નિરોગીને સ્વસ્થ રહેવા માટે, પ્રકૃતિના શરણે જઈએ. તો જ્યારે પણ આવી બીમારી આવે, આહારમાં ધ્યાન રાખીએ. જણાવેલી વસ્તુ મેડિસિન તરીકે તમારા આંગણામાં માતા તુલસી છે તમને નિરોગીને સ્વસ્થ રહેવા માટે. તો જ્યારે પણ શરદી ઉધરસ કફ થાય, શું કરો? 5 કે 7 તુલસીના પાન લો, તેની અંદર માત્ર 2 નંગ કાળા મરી નાખો, 1 નંગ લવિંગ નાખો, ચપટી 2 ચપટી સૂંઠ નાખો. આ બધી જ વસ્તુને સારી રીતે મસળી નાખો. જે પેસ્ટ તૈયાર થશે તેની અંદર 2 ચમચી મધ નાખી દો. આ જે પેસ્ટ તૈયાર થાય, જ્યારે પણ કોઈને શરદી ઉધરસ કફજન્ય બીમારી આવે, આ પેસ્ટ બસ ચાટ્યા કરો. બનાવો 1 વખત, ગ્રહણ કરો 4 કે 5 વખત. આ પેસ્ટ ચાટ્યા કરશો ને, તમને જે કંઈ કફ રિલેટેડ પ્રોબ્લેમ છે, ટોન્સિલ ફૂલી ગયા છે, નાકમાંથી ગંગા જમના વહ્યા કરે છે, ખૂબ ઘાટો કફ નીકળ્યા કરે છે, તમે માત્ર 3 કે 4 દિવસ જ માતા તુલસી, તેમાં કાળા મરી, લવિંગ, સૂંઠ અને મધ આપનું કોમ્બિનેશન ચાટ્યા કરો. જુઓ કેટલું સુંદર રીતે, સ્વસ્થ રીતે માતા પ્રકૃતિ તમને મદદ કરશે. બીજા નંબરની મેડિસિન એટલે માતા પ્રકૃતિ આપેલી અરડુસી. અરડુસી રામબાણ મેડિસિન છે કફજન્ય બીમારીમાંથી બહાર આવવા માટે. તો અરડુસીના 2-3 પાન લઈ આવો, મિક્સરમાં નાખીને તેનો ક્રશ કરી નાખો, તેનો રસ કાઢી લો. એ રસની અંદર 2-3 ચમચી મધ મિક્સ કરો. આ જે દ્રાવણ તૈયાર થાય, આ જે પ્રવાહી પેસ્ટ તૈયાર થાય, દિવસમાં 4 કે 5 વખત ચાટ્યા કરો અને તુરંત જ કફજન્ય બીમારીમાંથી તમે બહાર આવી જશો. શરદી ઉધરસ કફની સમસ્યા સાથે ફીવર હોય, ખૂબ તાવ આવ્યો હોય, ખૂબ ઠંડી લાગતી હોય, આવા સમય દરમિયાન માતા પ્રકૃતિ આપેલી તુલસીનો ઉકાળો બનાવીને પીવો. આ પ્રમાણે પીવો. 1 ગ્લાસ પાણી લઈ લો, 5 કે 7 નંગ તુલસીના પાન એની અંદર નાખો, ચપટી 2 ચપટી સૂંઠ નાખો, 2 નંગ કાળા મરી નાખી દો, 1 નંગ લવિંગને વાટીને નાખી દો, 1 આંગળીના ટેરવા વેઢા જેટલું તજનો પાવડર લો, ટુકડો કરીને તેની અંદર નાખી દો. સ્વાદ પ્રમાણે ગોળ નાખો. આનો ઉકાળો તૈયાર કરો. પાણીને એટલું ઉકાળો કે લગભગ પાણી ઉકળીને જે 200 ગ્રામ પાણી હતું એ 100 ગ્રામ થઈ જાય. આ ઉકાળો જો તમને તાવની સાથે, કફની સાથે તાવ હોય, આ ઉકાળો પી લો અને ઓઢીને સૂઈ જાઓ. આનાથી શું થશે? તમને પરસેવો વળશે અને એ પરસેવા સાથે સરળતાથી તમે ફીવરમાંથી બહાર આવી જશો. શરીરની અંદર જ્યારે તાપમાન વધે ત્યારે જરા પણ પેનિક થવાની જરૂર નથી, જરા પણ ડરવાની જરૂર નથી. માતા પ્રકૃતિએ એવી વ્યવસ્થા કરી છે કે જ્યારે કોઈ વાયરસજન્ય વાતાવરણ ઊભો થાય ત્યારે નેચરલ રીતે આપણું શરીર તાપમાન વધારે છે. અને એ તાપમાન વધે છે એટલા માટે કે શરીરની અંદર જે કંઈ બેક્ટેરિયા, વાયરલ, પેથોજન, ઇન્ફેક્શન જે કંઈ આવ્યું છે એ વધેલા તાપમાનને કારણે એ નષ્ટ થઈ જાય. એટલા માટે આપણને ફીવર આવે છે. બીજું શું કરો? માનો કે બહુ તાવ ચડ્યો છે, આપણા બધાના ઘરની અંદર મીઠું છે. શું કરો? અડધી ચમચી મીઠું લો, એ મીઠાને સારી રીતે શેકી નાખો. અથવા તો અડધી ચમચી મીઠું લો, 1 ગ્લાસ પાણીની અંદર એ મીઠું નાખો, એ પાણીને સારી રીતે ઉકાળો. પાણીને એટલું ઉકાળો કે લગભગ 50% કરતાં વધારે પાણી બળી જાય. 200 ગ્રામનું પાણી 100 ગ્રામ થઈ જાય. એ ગરમ પાણીને ગાળી લો, તેની અંદર અડધું લીંબુ તમે નીચોવી દો અને એ મીઠા અને લીંબુવાળું પાણી તમે પી જાઓ, ઓળીને સૂઈ જાઓ. એ જે તમને પરસેવો વળશે ને, એ અડધો કલાક, પોણો કલાકની અંદર જ તમારું જે વધેલું ટેમ્પરેચર છે એને નેચરલ રીતે ડાઉન કરશે
અને આવા બધા જ્યારે ઉપાય કરો છો ત્યારે એ લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રાખે છે. આપણે બધાએ અનુભવ્યું છે કે જ્યારે આપણને તાવ આવે થોડી પણ દવા લો એટલે તાવ તો મટી જાય છે, પછી તમે લાંબા સમય સુધી મહિનાઓ સુધી થાકેલા રહો છો, નિરાશ થઈને બેસા કરો છો. ઇન્ટરનલ જે હીટ કહેવાય એ રહ્યા કરે છે, જેને આપણા વડવાઓ કહેતા હતા હાડ કળતર. તાવ તો જતો રહ્યો પરંતુ હાડ કળતર કે હાડકાઓની અંદર સુધી એ તાવ પડ્યો રહેશે અને એ તમને લાંબા સમય સુધી પજવશે. તો આવા જ્યારે ઉપાય કરો છો ત્યારે એ તમને તાવને પરિપક્વ રીતે શરીરમાંથી બહાર કાઢે છે, તમને નિરોગી રાખે છે, સ્વસ્થ રાખે છે. તો આવા ઉપાય કરો. ઘણા લોકો એવા હોય કે તેમને શરદી કફ સાથે તાવ ના હોય પરંતુ પિત્તજન્ય વ્યાધિ હોય, શરીરમાં ખૂબ બળતરા થતી હોય, શરદી ઉધરસ કફ બિલકુલ ના હોય. આપણા વડવાઓએ, આપણા વડીલોએ અને માતા પ્રકૃતિએ એક મેડિસિન પ્લાન્ટ તમને આપ્યો છે, તે એટલે મામેજવો. જે લોકોના શરીરની અંદર પિત્તજન્ય વાતાવરણ વધારે હોય, સાથે સાથે તાવ આવતો હોય, આવા લોકો આડેધડ ગરમ દવાનો ઉપયોગ ન કરી શકે. ઘણા લોકો અનુભવ્યું હોય કે તાવ આવે ને દવા લે ને પછી મોઢામાં ખૂબ છાલા થાય, શરીરમાં ખૂબ બળતરા થાય, ગળામાં છાલા થાય ને વધી જાય ત્યારે આંતરડાની અંદર પણ આવા લોકોને છાલા થઈ જતા હોય, કારણ કે શરીરનું વાતાવરણ ગરમ છે, શરીરની પ્રકૃતિ પિત્તની છે, સાથે સાથે ઘાતક દવાઓ લઈ લીધી. આવા લોકો માટે મામેજવો, જેને કડવી નાઈ પણ કહેવામાં આવે છે, એ પિત્તજન્ય બીમારીમાંથી બચવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. તો જે કોઈ લોકોની શરીરની તાસીર ગરમ છે અને એવા લોકોને તાવ આવે છે ત્યારે શું કરો, મામેજવા ઘનવટી પણ મળતી હોય છે, પરંતુ તમે તાજો મામેજવો લઈ આવો. ખૂબ ભરપૂર પ્રમાણમાં ખેતરમાં ઉગતો હોય, અથવા તો સૂકા મામેજવાનો પાવડર મળતો હોય તે લઈ આવો. પરંતુ પૂરો પ્રયત્ન કરો કે પ્રકૃતિની ઓળખ કરો અને તાજો મામેજવો લઈ આવો. તમારે શું કરવાના છે, અડધી મુઠ્ઠી જેટલા એ મામેજવાના જે પાન તમે ભેગા કર્યા છે, એ જાડા ઘાસ જેવું હશે, 1 ગ્લાસ પાણીમાં તેને નાખો, એને ઉકાળો. પાણીને એટલું ઉકાળો કે પાણી 50% બળી જાય. ગાળીને તે અડધો ગ્લાસ જે પાણી તૈયાર થયું છે, દિવસ દરમિયાન 2-2 ચમચી પીયા કરો. તો જે લોકોને પિત્તના કારણે શરીરમાં જ્વર આવતો હોય, તાવ આવતો હોય, ખાસ કરીને શરદ ઋતુમાં સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનામાં જે લોકોને શરીરની તાસીર કફની નથી, પિત્તની છે, આવા લોકોને તાવ આવે ત્યારે આ મામેજવો જે છે કઈ છે એ વરદાનરૂપ રામબાણ ઔષધિ છે. તો માતા પ્રકૃતિએ જે કંઈ તમને આપ્યું છે તેને શરણે જઈએ. એ આપણને ક્યારેય નિરાશ નહીં કરીએ, આપણને ક્યારેય હેરાન નહીં કરીએ. આરોગ્યના આશીર્વાદ માતા પ્રકૃતિ જ તમને આપે છે, આ ઘાતક દવાઓ નહીં આપે. તો પૂરો પ્રયત્ન કરો આવા બધા ઉપચાર કરવાનું રાખો. તો શરદી ઉધરસ તાવ થાય ત્યારે આવા ઉપચાર કરો. ખાસ કરીને જે લોકોને ચોમાસા દરમિયાન બાળકોને ઝાડા થાય, લૂઝ મોશન થાય, આપણે બધાએ અનુભવ્યું છે કે ઝાડા એમનેમ નથી થઈ જતા. આપણે ન ખાવાનું ખાઈ લીધું હોય તો ઝાડા થઈ જાય છે, જેને આપણે ફૂડ ઇન્ફેક્શન કહીએ છીએ. ન ખાવાનું કોઈ પણ વસ્તુ શરીરમાં જાય એટલે શરીર પાસે 2 માધ્યમ રહે છે, યા તો તમને વોમિટ થશે યા તો લૂઝ મોશન થશે. તો જ્યારે કોઈ પણ વ્યક્તિને, બાળકને ઝાડા થઈ જાય ત્યારે સમજવું કે શરીરની અંદર કંઈક એવું ગયું છે જે ઝાડા રૂપે બહાર નીકળી રહ્યું છે. તમે તુરંત દવા લઈને ઝાડાને રોકી નાખશો તો એ શરીરમાં વિષ ગયું છે, એ શું કરશે, એ વિષ લીવરમાં ભેગું થશે અને એ ભવિષ્યની અંદર બાળકને કમળા જેવી બીમારી આવશે. શા માટે કમળો થાય છે, જે કંઈ વિષ શરીરમાં ગયું છે, આપણે તુરંત ઘાતક દવાઓ લઈ લીધી, એને દબાઈ દીધું, એ બધી વિષ ગયું લીવર પાસે અને એ લીવર બિચારું શું કરશે, અને જ્યારે શરીરમાં પિત્ત વધશે અથવા તો વાતાવરણમાં પિત્ત વધશે એટલે હેપેટાઇટિસ જેવી બીમારી, ફેટી લીવર જેવી બીમારી, કમળા જેવી બીમારી, જોન્ડિસ જેવી બીમારી ખૂબ થાય છે. અને આપણે બધાએ અનુભવ્યું છે કે કમળામાંથી કમળી થઈ જાય એટલે બાળક મૃત્યુ સુધી જતું રહેતું હોય છે. જ્યારે પણ કોઈ પણ બાળકને ખૂબ ઝાડા થઈ જાય, તમારા ઘરની અંદર રહેલી શ્રેષ્ઠ મેડિસિન પ્રોપર્ટી એટલે સૂંઠ. સૂંઠ ઝાડાને રોકવા માટેની સૌથી સારી મેડિસિન પ્રોપર્ટી ધરાવતી વસ્તુ છે. પણ કેવી રીતે લેવાનું છે, આવી રીતે જો તમે જણાવેલા ઉપાય પ્રમાણે સૂંઠનો ઉપયોગ કરશો તો ઝાડામાંથી આરામ મેળવવા માટે ખૂબ મદદગાર સાબિત થશે. પહેલાં તો એ ધ્યાન રાખો કે ઝાડા થાય તો 4-5 વખત ઝાડા થાય તો કંઈ રોકવાની જરૂર નથી, એને થવા દો. શરીરમાંથી કચરો બહાર નીકળી રહ્યો છે, શરીરની પોતાની એક પદ્ધતિ છે. શા માટે ને તમે રોકી રહ્યા છો? શરીર ઘર જ્યારે ખૂબ ગંદુ થયું હોય, તમે બહાર પ્રવાસ કરવા માટે ગયા છો, 8 કે 10 દિવસ ઘર બંધ છે, ત્યારે 1-2 વખત ઝાડુ મારો છો તો ઘર સાફ થઈ જાય છે? નથી થતું. તો તમે સારી રીતે ઘરને 4-5 વખત સાફ કરો છો. તો આટલું સરસ આપણું ઇન્ટરનલ ઘર જે છે એ ગંદુ થયું છે, તો ત્યાં ઝાડુ મારવાની પ્રક્રિયા એટલે ઝાડા છે. તો 4-5 વખત ઝાડા થાય તો કઈ ડર થવાની જરૂર નથી, કઈ પેનિક થવાની જરૂર નથી. આપણે શું કરીએ, બાળકને ઝાડા થઈ જાય આપણે તુરંત દવાઓ શરૂ કરી દઈએ? નહીં. તમારે સરસ મજાનું સ્વાદિષ્ટ શરબત બનાવવાનું છે. શું કરો, 1 ગ્લાસ પાણી લો, તેની અંદર અડધી ચમચી શેકેલા જીરુંનો પાવડર નાખી દો, અડધી ચમચી નાખો તેની અંદર સૂંઠ,
સ્વાદ પ્રમાણે ચમચી 2 ચમચી ગોળ નાખીને સરસ મજાનું શરબત તૈયાર કરો, અડધું લીંબુ નીચોવી દો. આ શરબત ચમચી પ્રમાણે નાનું બાળક હોય તો પાયા કરો, મોટા કોઈ પણ વ્યક્તિ હોય તો અડધો ગ્લાસ પીવડાયા કરો. દિવસમાં 4-5 વખત આ સૂંઠ નાખેલું, જીરું નાખેલું, લીંબુ નાખેલું, ગોળ નાખેલું શરબત તમે પીશો ને તો તુરંત જ ઝાડામાંથી તમને આરામ મળશે, બાળકને તુરંત જ રાહત મળશે. ઝાડા થાય ત્યારે દૂધ અને દૂધની વાનગી ના આપો, થોડી માત્રામાં તમે છાશ આપી શકો, થોડી માત્રામાં તમે એને દહીં પણ આપી શકો. જ્યારે પણ ઝાડા થાય ત્યારે દૂધ બિલકુલ નિષેધ છે, ન લેવું જોઈએ. 2-3 દિવસ સુધી તેને મગ દાળની ખીચડી છે, મગની દાળને ભાત છે, આવું હળવું ભોજન આપો તો તુરંત જ બાળક સ્વસ્થ થઈ જશે અને નિરોગી થઈ જશે. તો આવા ઉપાય કરશો તો જ લાંબા સમય સુધી બાળક નિરોગી રહી શકશે, સ્વસ્થ રહી શકશે. ચોથી સમસ્યા, કાકડા જ્યારે ફૂલી જાય છે ત્યારે ઘણા માતા પિતાઓ તો બાળકનું ઓપરેશન કરાવી નાખતા હોય, કાકડા કાઢી નાખતા હોય. ઘણા ચિકિત્સકો પણ એમ કહેતા હોય કે આ કાકડાની કઈ જરૂર નથી, કાઢી નાખો. ઈશ્વરે આપ્યા છે તો કંઈક તો કારણ હશે. આપણા શરીર રૂપી ઘરના સિક્યુરિટી ગાર્ડ એટલે આ કાકડા છે. આજે 2 કાકડા જે છે કઈ છે એ તમારું બાળક, આપણે બધા નિરોગી રહીને સ્વસ્થ રહે એના માટે પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો જ્યારે પણ બાળકને કાકડા ફૂલી જાય, ટોન્સિલ થઈ જાય ત્યારે જરા પણ પેનિક થવાની જરૂર નથી. આપણા ઘરની અંદર, આપણા પ્રકૃતિ, આપણા આસપાસમાં સુંદર એવી બધી મેડિસિન છે. જ્યારે કોઈ પણ વ્યક્તિને કાકડા ફૂલે, ટોન્સિલ ફૂલી જાય, થૂક ગળી શકાતું નથી, એના ભોજન લઈ શકાતું નથી, ગળામાં બિલકુલ લાલ થઈ જાય, બોલી પણ ન શકાય, આવા સમયે શું કરવાનું છે? 1 ગ્લાસ પાણી લો, તેની અંદર 1 ચમચી નાખો ત્રિફળા પાવડર. એ પાણીને સારી રીતે ઉકાળો. પાણી જ્યારે ઉકળી જાય ત્યારે એને ગાળી લો. ગાળીને તેની અંદર 1 ચપટી તમે મીઠું નાખો, 1 ચપટી હળદર નાખો અને માત્ર તેના કોગળા કરવાનું રાખો. કાકડાની અંદર જ્યારે કફનું વાતાવરણ ખૂબ ભેગું થઈ જાય, કફ બિલકુલ એની ઉપર કફની પરતો થઈ જાય અને એના કારણે કાકડા ફૂલી જાય, એવા સમય દરમિયાન જ્યારે તમે ત્રિફળાના, હળદરના અને થોડી માત્રામાં મીઠું નાખેલા કોગળા કરો છો ત્યારે એની ઉપર જે કફનું આવરણ છે એ તુરંત જ નીકળી જશે. કલાકોમાં નહીં, મિનિટોમાં જો તમારે રાહત મેળવવી હોય તો ત્રિફળાના કોગળા કરવાનું રાખો. જ્યારે તમને કોગળા કરો છો, બસ દિવસમાં 4 કે 5 વખત કોગળા કરવાનું રાખો. 1 જ દિવસની અંદર કાકડાનો સોજો દૂર થઈ જશે. કાકડા ઉપર જે કફનું આવરણ થયું છે એ બિલકુલ નીકળી જશે. બીજી મેડિસિન પ્રોપર્ટી શું છે? મુલેઠીનો પાવડર લઈ આવો, જેઠી મધ, જેને યષ્ટિ મધુ પણ સંસ્કૃતમાં કહેવામાં આવે છે, એ પાવડર લઈ આવો. તમને આખી મળી જાય તો સૌથી વધારે સારું. આખી મળી જાય તો તમે એને ચૂસ્યા કરો. એની ટેબ્લેટ પણ સરળતાથી મળતી હોય છે. તો જ્યારે પણ કાકડા ફૂલે તમે ત્રિફળા, હળદર અને થોડી માત્રામાં મીઠું નાખીને પાણીના કોગળા કરો. જેઠીમાં ચૂસવાનું રાખો, એનો પાવડર જીભ ઉપર મૂકીને ચૂસવાનું રાખો. એની ટેબ્લેટ પણ મળે છે, એ ટેબ્લેટ ચૂસવાનું રાખો. 2 કે 3 દિવસ ખાવા પીવામાં ધ્યાન રાખશો. ઠંડી વસ્તુનું સેવન નહીં કરો. માત્ર ઉકાળીને ઠંડુ કરેલું પાણી અથવા તો હુંફાળું પાણી તમે પીવાનું રાખશો તો 24 કલાકની અંદર જ કાકડા જે કંઈ ફૂલ્યા છે તેમાંથી તમને રાહત મળશે. તો માતા પ્રકૃતિએ જે કંઈ વસ્તુ આપી છે તેનો ઉપયોગ કરીએ, ખાવા પીવામાં ધ્યાન રાખીએ, નેચરલી જે કંઈ મેડિસિન પ્રોપર્ટી ધરાવતી ઔષધિઓ છે એનો ઉપયોગ કરીએ તો જ આપણા પરિવારો લાંબા સમય સુધી નિરોગી રહી શકશે, સ્વસ્થ રહી શકશે. સૌને જય હિન્દ, વંદે માતરમ.